हेलो फ्रेंड्स, मारी यूट्यूब चेनल रीटा स्टिचिंग क्राफ्ट में तमारुं स्वागत है। आज आपणे 7 वर्षनी बेबी माटे चणियाचोळीनुं ब्लाउज कटिंग अने स्टिचिंग करवाना छीए। तो तेना माटे मैं वेलवेट उपर वर्क करेलुं छे, जोई शको छो। एम्ब्रोडरी वर्क अने सतारी वर्क छे आ रीतनुं। तो हवे आमांथी आपणे ब्लाउज कटिंग करशुं। तो आवी रीते अर्धा मीटर जेटलुं मैं कपडुं लीधुं छे। तो आने आपणे हवे आवी रीते 2 फोल्ड करवानुं छे। आ रीते जोई शको छो। हवे आपणे लंबाई 11 इंच लेवानी छे। तो आपणे अहींथी अर्धो इंच सिलाईमां जशे ऊपर नीचे, एटले आपणे 12 इंचे निशान करवानुं छे। 11 इंच छे तो 1 इंच आपणे एक्स्ट्रा लीधुं छे, तो 12 इंचे निशान कर्युं छे। अने जे उपरनो भाग छे ते आपणे 3 इंचे अहींथी निशान करवानुं छे, जोई शको छो आ रीते। अने नीचेनो भाग आपणे 9.5 इंच लेवानो छे। आमां आपणे आगळ अने पाछळनुं बंने आवी जशे। तो आपणे 9.5 इंचे निशान कर्युं छे। अने जे आ साइडनो भाग छे ते आपणे 7.5 इंच लेवानो छे। ऊपर नीचे 1-1 इंच सिलाईमां जशे। तो आपणे आवी रीते लाइन ड्रो करी लेशुं। हवे અહીંથી આપણે જે આ નિશાન છે અને આ નિશાન છે બેને આવી રીતે ક્રોસમાં લાइन ड्रो કરી લેવાની છે અને અહીંથી આપણે 1 ઇંચે નિશાન કરશું। 1 ઇંચે નિશાન કરી અહીંથી લાइन ड्रो કરી લેશું। જોઈ શકો છો આ રીતે। હવે આ ભાગને આપણે કટ કરી લેશું। तो જોઈ શકો છો આપણે આ ભાગ કટિંગ કરી લીધો છે। હવે આ ભાગને એક સાઈડ જવા દેશું। તો આપણે આ ભાગ આવી રીતે આવશે અને પાછળથી આ રીતે રહેશે, જોઈ શકો છો। હવે આના માપનું આપણે સેમ આ જ માપનું અસ્તર કટ કરવાનું છે, વ્હાઇટ કલરનું। તો હું તમને અસ્તર કટિંગ કરીને બતાવીશ। તો જોઈ શકો છો આપણે તેના માપનું અસ્તર કટિંગ કરી લીધું છે આ રીતે। तो आपणे आ मापनुं अस्तर पण कट करी लीधुं छे। हवे आपणे बेल्ट बनाववानो छे, जे उपरनी साइड आवशे। तो जोई शको छो आपणे बंने बेल्ट कटिंग करी लीधा छे। तो तेनी लंबाई में 4.5 इंच लीधी छे अने पहोळाई 21 इंच लीधी छे, जोई शको छो। हवे एने आपणे आवी रीते फोल्ड करवानुं छे। बंने साइड आपणे अर्धो इंच आवी रीते पहेला दबावी देशुं અને પછી આવી રીતે ફોલ્ડ કરવાનું છે। એટલે આ બેલ્ટ આપણે 1 ઇંચનો રહેશે, જોઈ શકો છો। 1 ઇંચનો આ બેલ્ટ રહેશે આપણે। તો આપણે આ બંને પટ્ટી એવી રીતે આપણે વાળી લેશું। તો જોઈ શકો છો આપણે બંને બેલ્ટને આ રીતે મેં સિલાઈ કરી લીધી છે અને બંને બાજુ ધાર સિલાઈ પણ કરી લીધી છે, જોઈ શકો છો આ રીતે। આવી રીતે રાખવાના છે, જોઈ શકો છો। अर्धो सिलाईनो भाग राखीने आपणे आवी रीते बेल्ट मूकवाना छे। तो आवी रीते पीन बीड़ावी देशुं, जेथी आपणे बेल्ट हली ना जाय ते माटे। जोई शको छो आ रीते। हवे एनी उपर आपणे अस्तर राखी देवानुं छे। तो आपणे अस्तर आवी रीते राखीने फरती आपणे सिलाई करी लेवानी छे आवी रीते। तो आपणे पहेला फरती सिलाई करी लेशुं અને આટલો ભાગ આપણે ઓપન રાખવાનો છે, એટલે આપણે અહીંથી બ્લાઉઝ સવળું કરવા માટે આટલો ભાગ આપણે સિલાઈ નથી કરવાની। તો ચાલો હું તમને સ્ટિચિંગ કરીને બતાવું છું। જોઈ શકો છો આપણે ફરતી સિલાઈ કરી લીધી છે અને આટલો ભાગ આપણે ઓપન રાખ્યો છે અને જ્યાં આપણે આ ગોળાકાર છે ત્યાં આપણે કટનું નિશાન લગાવવાનું છે આ રીતે। તો આ રીતે હું કટનું નિશાન લગાવી દઈશ। હવે અહીંથી આ ભાગને આપણે સવળું કરી લેવાનું છે। જે આપણે પિન છે બીડાવેલી તે કાઢી લેશું।
તો જોઈ શકો છો આપણે કાપડને સવળું કરી લીધું છે. જે આ ભાગ રહ્યો છે તે આપણે અંદર આવી રીતે જવા દઈને આ ભાગ આપણે પેક કરી લેવાનો છે. તો આપણે અહીંથી સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો આ ભાગ પેક કરી લીધો છે અને આપણે ફરતી સિલાઈ કરી લીધી છે. હવે આપણે અહીંયા બોર્ડર લગાવવાની છે. તો જોઈ શકો છો મેં આ રીતની બોર્ડર લીધી છે. બંને સાઈડ પટ્ટી વાળેલી નથી, આપણે વાળવાની છે. તો આપણે આ બોર્ડર અહીંથી લઈને અહીંયા સુધી મૂકવાની છે. આ રીતે જોઈ શકો છો આ રીતે, અને બીજી સાઈડથી અહીંથી લઈને અહીંયા સુધી મૂકવાની છે. અને એક બોર્ડર આપણે અહીંયા નીચે મૂકશું. તો હું તમને બોર્ડર મૂકીને બતાવીશ. તો જોઈ શકો છો આપણે પટ્ટી લગાવી દીધી છે આ રીતે. હવે મેં એક પટ્ટી તૈયાર કરી છે. તો તેની લંબાઈ આપણે માપ કરી લેશું. તો લંબાઈ મેં 57 ઇંચ લીધી છે. જોઈ શકો છો 57 ઇંચની લંબાઈ લીધી છે. અને પહોળાઈમાં મેં 1/2 ઇંચ રાખી છે. જોઈ શકો છો. તો સૌ પ્રથમ પહેલાં આપણે આમાંથી 2 ઇંચની આપણે 6 પટ્ટી કટિંગ કરવાની છે. તો આમાંથી આપણે 2 ઇંચની કટિંગ કરી લેશું આ રીતે. જોઈ શકો છો. અને જે આ એક્સ્ટ્રા દોરી રહી તે આપણે અલગ રાખીશું. અને જે આ પાછળનો ભાગ છે અહીંથી ત્યાં આપણે આવી રીતે લગાવવાની છે. એક અહીંયા લગાવશું, એક અહીંયા, અને એક નીચેની સાઈડ આપણે આવી રીતે ફોલ્ડ કરીને લગાવવાની છે. તો આપણે ત્રણેય બાજુ 3 આ સાઈડ અને 3 આ સાઈડ એવી રીતે દોરી લગાવી દઈશું. તો જોઈ શકો છો આપણે આવી રીતે નાકા લગાવી દીધા છે આ રીતે. અને હવે જે આપણે આ દોરી લીધી છે તેને આપણે પિન વડે અહીંથી સેફ્ટી પિન વડે ભીડાવી લેશું આ રીતે. હવે આપણે અહીંથી પૂરવી દેવાનું છે આ રીતે. આ ભાગ પૂરવેલો આપણે પછી બીજી સાઈડથી બહાર કાઢવાનું છે. આ સાઈડથી અને આ સાઈડથી જોઈ શકો છો આ રીતે. હવે આ બીજી બાજુનો ભાગ છે ત્યાં આપણે પિન ભીડાવી લેશું. હવે બીજો ભાગ આપણે આ સાઈડથી ભીડાવવાનો છે, પછી આ સાઈડથી બહાર કાઢશું. જોઈ શકો છો. અને આ સાઈડથી જોઈ શકો છો આ રીતે. તો જોઈ શકો છો આ બાજુનો ભાગ આપણે આ રીતે બની ગયો છે. હવે અહીંયા આપણે ભૂમકા લગાવવાના છે. અહીંયા આપણે લટકન બનાવશું. તો તેના માટે મેં ફેબ્રિક કટિંગ કરીને રાખ્યું છે. જોઈ શકો છો મેં 2 ચોરસ ટુકડા લીધા છે. તો તેની લંબાઈ મેં 7 ઇંચ લીધી છે અને પહોળાઈ પણ 7 ઇંચ લીધી છે. તો તેવા મેં 2 પીસ કટિંગ કર્યા છે 7 ઇંચ લંબાઈ અને પહોળાઈના. હવે આપણે એને આવી રીતે ફોલ્ડ કરશું. બંને ભાગને આપણે આવી રીતે ફોલ્ડ કરી લેશું અને પછી આવી રીતે આપણે ચોરસ કરી લેશું. અને આ ભાગથી આપણે જે ખૂણાનો ભાગ છે તે ભાગ આપણે અહીંથી કટ કરી લેવાનો છે આ રીતે. જોઈ શકો છો. હવે આપણે વચ્ચેથી કટ કરી લેશું. જોઈ શકો છો આપણે બંને ભાગ આ રીતના કટ થઈ ગયા છે. 2 લટકણ આપણે નીચેની સાઈડ આવશે અને 2 લટકણ આપણે ઉપરની સાઈડ આવશે. તો આપણે આ નીચેના ભાગમાં આવી રીતે પટ્ટી લગાવી દેવાની છે. આ ચારેય ભાગમાં આપણે પટ્ટી લગાવી દઈશું એ રીતે. તો જોઈ શકો છો આપણે ચારેય ભાગમાં પટ્ટી લગાવી દીધી છે. હવે જે આ ભાગ છે નીચેનો ત્યાં આપણે વચ્ચેની સાઈડ આવી રીતે રાખીને અહીંયા સિલાઈ કરી લેશું. અહીંયા બંને બાજુ આપણે આવી રીતે સિલાઈ કરી લેશું વચ્ચેની સાઈડ રાખીને. જોઈ શકો છો આ રીતે. અને એ જ રીતે આપણે ઉપરની સાઈડ પણ લગાવી દેવાના છે લટકન. જોઈ શકો છો આ રીતે. જે આ ભાગ છે તે આવી રીતે વચ્ચેની સાઈડ રાખવાનો છે અને પછી આવી રીતે સિલાઈ કરી લેવાની છે.
તો આપણે ચારે ભાગમાં એ રીતે પેક કરી લેશું। તો જોઈ શકો છો આપણે ચારે ખૂણે લટકણ લગાવી દીધા છે। આ રીતે જે આ ભાગ છે ત્યાં આપણે આવી રીતે ગાંઠ લગાવવાની છે। જોઈ શકો છો આ રીતે રહેશે આપણે લટકણ પાછળથી। અને જે આ છે તે ગળામાંથી પાછળની સાઈડ આપણે લઈ લેવાનું છે। જે ગળામાંથી પાછળની સાઈડ આવી રીતે પોરવીને અને અહીંયા ગાંઠ લગાવવાની। તો આપણે પાછળનો ભાગ આ રીતે રહેશે, જોઈ શકો છો। અને આગળનો જે ભાગ છે તે આ રીતે રહેશે, એટલે આપણે ખંભા આ ભાગ ખંભામાં વયો જશે, જોઈ શકો છો આ રીતે। તો આપણે આ 7 વર્ષની બેબી માટે ચણિયા ચોળીનું બ્લાઉઝ કટિંગ અને સ્ટિચિંગ કરીને તમને બતાવ્યું છે। તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો। જો તમે મારી ચેનલમાં નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે। ધન્યવાદ।